જેવણ નો રબારી કેવાયા જેવણ રબારી ને સશે થારી મોનસે પહાડી નવશો ના ગોરી બેસો હાથ દીકરાની વવો છે ઓ રૂપલા ખલીનો મારે બેલડી જેવણની ડેલીએ બુટીઓ છેલો લેવા જાય છે વિષ્ણુ ભગવાના જેવણની ઘેર ગોર બારીઓનો ડાયરો ભરેલો છે મારી બેલડી દોષીનો અવતાર લઈને જેવણની ડેલીએ જઈને માગવા મોડી જેવણ જાગે છે કે ઊંઘે છે તારો મને સોના શેગરી પિત્તર મોહરી રૂપલા ખલીનો બુદ્ધિઓ છેલો જોઈએ છે જેવણ રબારીને 604 500 પહાડી 900 નાગોરી બેસો હાથ દીકરાની વવો 8 સોના શેંગરી પિત્તર પોહરી રૂપલા ખલી હાથના પિયાર મે આ જેવણની જોડે મારી મેલડીએ બુટીઓ છેલો માગ્યો પણ કેવી રીતે કે જેવણને ટંકે તોલો 2 તોલા અફીણ જોવે 8 જેવણ રબારીનો ડાયરો ઘેર ભરેલો બેઠેલો અને મારી મેલડીએ ડોશીનો ઉતાર લીધો મેલડી કહેવા મળી જેવણ બાપો આટલી બધી માલ મિલકત રૂપિયા માલ ખજાના છે પણ હું મેલડી આવી વિષ્ણુ ભગવાના જો કદાચ મને તે જોઈએ છે હાલ દે તો કે ડોશી તારે શું જોઈએ તો કે તારે 604 500 પહાડી 900 નાગોરી બેસો છે હાથ દીકરા છે તો કે બધું છે પણ તારે હું જોવે છે તો કે મારે તારા આ તારી ડેલી હું આવી છું પણ તારા વાળામાંથી ગુટ્ટીઓ છેલો હાલ કે ડોશી જે માર્ગે આવ્યો એ માર્ગે પાછી વળી જા કે કામ કે વહાવ તો મને કેટલી મહેનત પડી છે એટલે જેવણ કહેવા મળ્યો કે તને જોયો તો થાશ ભડકું હાલ દે અને ના મોણે તો હોમા ગોમના શિવાને મારતા મેલી આવશે એની કરતો તું જતી પણ મેલડી કહેવા મળી જેવણ તારો બુટ્ટીઓ છેલો લઈશ ને લઈશ સમય આવશે એટલે હું મેલડી કદાચ તારા વગણે ઉતરી છે કદાચ દંતક મેવલીનો માર મેલ્યો છે ઉજર નગરી મેલી છે શબરા નદીનો ઘાટ મેલ્યો છે આ નંદાવો વડલો મેલ્યો છે કડીના પાટણ મે જેવણ નોમના રબારીના ઓગણે કદાચ હું મેલડી ઉતરી છું તો કદાચ બુટીઓ છેલો ના લો મારું મેલડીનું વેણ છે ભલે કોનો સમય ને કોની દો ઘડીઓમાં મારી મેલડી ને જેવણ કેવા મોડ્યો કે મારી નોની હાઉ ને મારતા હોમા ગોમના શિમાડે ડેડિયા મોડ્યો તારા કેવું જેવણ નોમનો અઠીલો રબારી છે જો તને એક બકરાનો વાળા આલું તો મારું જેવણનું વેર છે મેલડી કેવા મળી કેવા મને તું હોમા ગોમના શિમારે મારતો મિલ્યાવાની વાત મારે છે સાઈઝ ગડકો ખાવાની વાત કરે આઠ કદાચ હું મેલડી છું
તું જબરો અઠીલો છું એના કરતો અઠીલી જબરી છું પણ સમય આવશે એટલે હું મોટીઓ છેલો લઈશ કારણ કે કોની વાત કોનો મોટીઓ છેલો કઈ વાત કે કયો દાડો કદાચ આવો સમય ના લાવું તો મારું મેરડીનું વેણ છે ભગવાનની અંદરોમણ કચેરી में પહોંચો વાગોલનો અવતાર લઈને હોનાને થંભેલ બળવા મોડ્યો મારો હજાર હાથ વાળો કનૈયો મૂળની વાળો કેવા મોડ્યો કે મેલડી તમારે શું જરૂર પડી છે તમે ગવાયો છો देवन માટે કઈક મારે ખેલ રચાવવો પડશે એટલે મેરડી નાજીભાઈ ભગવાનની અંદરોમણ કચેરી પહોંચી અને હોનાને થંભે વાગોલનો અવતારને લબડવા મોડે એટલે ભગવાન બોડી રહ્યા મારો હજાર હાથ વાળો કનૈયો મુરલી વાળો કહેવા મળ્યો મેરડી તમે કમાયો છો તો કે પ્રભુ જો મારી વાત તમે હોભરવાના હોય હું મેરડી રજૂ કરું કે મેરડી તમે બોલો એ વાત ના કરો મારું 52 વેણ છે એટલે મેરડીએ વાત કહી કે પાટણ શહેર જેવણનો રબારી છે આ રબારીના ઘેરથી જેટલા જીવડા મોકલું એટલા જીવડા તમારે ડાબડી ગાલી હંગરી રાખવા પડે અને જે દાડું માગું તે દાડે આ જીવડા પાછા આલવા પડે એ વેળાએ ભગવાન કહેવા મોડા કે મેરડી તારું મારું વચન બરોબર છે પણ ક્યારે મળે કે ખોરિયો હાજો હશે તો જીવડા જરૂર તને પાછા મળશે કે ખોરિયો નહીં હોય તો જીવડા તને નહીં મળે એટલે મેરડી કહેવા મળી પ્રભુ જો ખોરિયો હાજો ના રાખું તો મારું 52 પેઢીનું વચન છે એટલે ભગવાન કહેવા મળ્યા કે મેરડી જો ખોરિયો હાજો હશે તો જીવડા તને પાછા ના આલું મારું 52 પેઢીનું વેણ છે दाड़े भगवान ना घेर थी मारी म्यालड़ीए डोट मेरी बिरिया बरभात नो अमल बन्यो जेवणनी डेलीए पहुंची मारो हम बरभात लोखन नो हावेनो फेरवा पड्यो मारी गाना धारवानी म्याली आवा मारो हम परमाते मां पेली छसे सारी मरदूत मोमीओ ने मारी मेरडी भगवाननी अंदरोमण कचेरी पहुंची एवी जेवणनी डेली जे ઊભી આ રોણ બરબાદા અમલે ગઈ લોખંડનો હાવેનો શક્ષિત કઈ ફેરો પડી એટલે મરી ગઈ छसे सारी पहुंचे पहाड़ी मर्दू को अभी जेवन नो गोवारियो हवन में वाड़ा में भोगेड़ो ले गोवा बैठो એટલે વિષ્ણુ ભગવાન જેવણ ને કહેવા મળે કેવા તમે ઊંઘે છે જાગો છો કે બોલ હું થયું કે મરી તો આપણી છસે સારી પહોંચે પહાડી મર્દુ को બીજી અરે ભૂંડા મને શું કહેવા આવો છો ઘડીએ ઘડીએ કહેવા નહીં આવવાનું જે મરી ગયું એને ખઈવાડા પર ફેંક્યાવો એટલે વાત પૂરી થઈ જાય હું જેવણનો નો અઠિયો રબારીશું અને આપણા કોટ પીછડાનો એક પગ તૂટી જશે ચાલ્યા મને રહેવાનો નથી એ વરે મારી બેને લમને ઝાટકો વાગ્યો જેવણ
નવસો ના ઘોરી બેસો ઉપર લોખંડનો હાવેનો ફેરવ્યો માં હવાર મે પેલો કુવાર્યો મુઘેડો લઈને દોવા બેઠો એટલે જેવણ મરી તો મરી આપણી નવસો ના ઘોરી બેસો મરી જઈ છે ગોવારીઓ ધોવા બેઠો પણ મારી મેલડીએ રોગ પર બાદે લોખંડનો હાવાનો ફેરવ્યો મરી તો મરી દેવાણ છસે છારી પોંચે પહાડી તો કાલે મરી દે પણ આજે 900 નાગોરી બેસો મરી જાય કે બુડા ઘડીએ ઘડીએ કહેવા નહીં આવવાનું હું જેવણ નોમનો અઠીલો રમાડીશું અને મેલડી આ મારી બેસોને મારી રહેશે મને બધી ખબર છે પણ મેલડી તને બકરાનો વાને આલું મેલડી કહેવા મળી દેવાણ જેવી તારી અટશે એવી મારી મેલડીની અટશે જો જીવન में જીવડાઈ ઝઘડો કરી કદાચ તારી જોડથી બુટીઓ છાલો ના લઉં તો મને મેલડીને ચેન નહીં પડે બાપા माजे वरना घर में हाथ दिकरा हुंगी रहेला हाथ दिकरानी वगो हुंगी रही छे मेलडीए लोखंडनो हावेनो फेरव्यो हाथ दिकरानी वगो मरतूब कोम्यो ओ मेलडी तारी मां छे हाथ दिकरा मरी गया छे हाथ दिकरानी वो मरी गई छे એટલે જેવણ કેવા મોડ્યો અલ્યા મુડાનીના વશવડાવો મારા દીકરાને શમશોન મે દઈને અગ્નિ દાન દઈ દો મને ખુશો દેવો હવે આપણે પરવારી ગયા છે પૂરું થઈ ગયું કે કામ કે જેને પાલવવાના હતા એ મરી ગયા કે હું થયું બુડા કે હાથ દીકરાની વહુની નનોમિયો બોધવાનો સમય આવ્યો છે તે દાડે જેવણ કહેવા મળ્યો બુડા મને કહેવા આવવાને મારા હાથ દીકરા વહુને લીલા પીળા વશવડાઓ અદન ચદનની ભારીઓ લાવો મારા દીકરાને શમશાનમાં જઈને અગ્નિ દાન દઈ દો અને માય વેરાય અગ્નિ દાન દેવા જાય છે તે દાડે મારી બ્યાલડીએ એક અવતાર મેલો શમશાન મે બીજો અવતાર મેલો ખૈવાડા મે ત્રીજો અવતાર મેલો જવનની ડેલી ચોથો અવતાર મેલો ભગવાનની અગ્રમન કચેરી મેવો કશું ના રહ્યું જેવણ ને અફીણવાના રગો ખેંચાવા મોડીમાં જેવણ હાથ મે કટોરો લઈ લે ઘેરે ઘેરે ભીખ માંગવા મોડ્યો માં જેવણ વિચાર કરવા મોડ્યો ઓ બ્યાલડી કદાચ મારી ગાયા મે ખદ જીવડા પડશે જેવણ મરી જશે પણ તને ઉઠ્યો ચાલો નહીં આલવો
તે દાડે મ્યાલડી હમડીનો અવતાર લઈને પેલો કટોળો પડાવા મળ્યો ઘેર ઘેર ભીખ માંગવાનો સમય આવ્યો હાથમાં બાળકો લઈ જવાન ઘેર ઘેર ભીખ માંગે જેવાની કાયમે ખરેખર દીવડા પડવાનો સમય આવ્યો જેવણ પગ હગે ચાલવા મળ્યો એટલે આગળ પેલું ઘર ભીખ માંગવા મળ્યો એટલે મારી મેરડી વિચાર કર્યો કે જેવણને ભીખ માંગવાના દો ખાવાના દો અને જેવણને જીવવા દો પણ જેવણને મારું નહીં પણ જીવડાઈ ઝઘડો ના કરો મારું મેન છે ले मारी मेलडी ए हमड़ी नो उठा लीधो हाथमेથી કટોડા વાળકા પડવા મળી કે જવાન કદાચ મારો બુટિયો છેલો ના મળે આ દુનિયામાં તને કઈ નહીં મળે હું મેલડી કહું છું એ વેરાએ અનમા એ વેરાએ ગોમની બાજુમાં જેવણની મોન જેવણી પૈણાઈ છે આ જેવણીના ઓગણે એક નોનો સરખો લીમડો કહેવાયો બોલવા મળી જેવણી ને ખબર પડવા મળી મોનું ના મોનું પણ મારા ભાઈ બને કઈ દુઃખ નો દાડો થયો એટલે ભાઈ પોતાની મોન હોય એનો ફેર હોય વિક્રમ કરમ ત્યાં પોતાની મોન ને લાગણી થઈ કે મારા ઓગણે લીમડો છે આ લીમડે કોઈ દાડો કાળી કાગડી આવતી નથી બોલતી નથી પણ આજે કામ બોલે છે એટલે મેલડીને યાદ કરી કે મેલડી મારા ભાઈને જો દુખનો દાડો હશે અને એનું જો હારું મોડું જોઈશ તો તને કુટીઓ છેલો આલીશ जो खबर लेवाय आई होय तो खबर ले ले बाधा कोईनी राखती नहीं मोर એટલે જેવડી કેવા મોડી ભાઈ તારું હારું મોડું જોવા મે મેલડીનો બુટિયો છેલાની બાધા છે કે ભાઈ તારું સત્યાના હરીયું છે તારે ઊભું રહેવાનો આરો રહ્યો નથી એટલે મેલડી કેવા મળી જેવણી મને બુટિયો છેલો આલે મેલડી બુટિયો છેલો લેવા મળી બુટિયો છેલો પીવા મળી બુટિયો છેલો લઈને ગોડી બની એટલે જેવણીને કેવા મળ્યો तो के हमारे किस्मत में तू ये थई हुई બધું રહેવા દે પણ તું કેમ છે તાકે હું તો મજામાં છે પણ જેવણ તું મજામાં નથી એવું મને જેવણી દેખાય છે તો કે આપણે સસ્ય સારી કહી દે પોચે પહાડી કહી દે સસ્ય સારી કહી દે અને 900 નાગોની બેસો કહી દે હાથ ભયો કહી દે હાથ ભયોની વહુ કહી દે તો કે આપણે પરવારી બેઠા છે હવે કઈ છે નહીં પણ તો કદાચ મેલડી તને બુટિયા છેલાની બાધા રાખી હું મેલડી જેવણી
તો બુટીઓ ચાલો તને આલી જઈશ પણ મારા ભાઈ ઘેર જેવું હતું એવું તું બનાવી દે એટલે મેલડી આ દેવણીને બીજી રાતે સપને દેવણી કાલે દાડો ઉગે મને મેલડીને બુટીઓ ચાલો આલ દે જે તારા ભાઈના ભગવાનની અંદરોમન કચેરી મેં જીવડા હાચવી રાખ્યા છે અને ખઈવાળા મેં તારા ભાઈની બેસો ગાયોનો બકરોનો કદાચ એનો ખોરિયો હાચવી રાખ્યો છે હા તારા હાથ દીકરા હોય અને વહુ હોય એનો કદાચ ખોરિયો મેં શમશોન ને હાચવ્યો હોય અને તારો ખોરિયો ચાલો મેં પીધો અને પીને કદાચ જો પાછું ના લો મારું મેલડીનું વેણ છે બાપો બાપો धीरे धीरे डगड़ो भरती जाए से विष्णु मकोना मेलडी बिना बुटिया छेराना पियाला पीती जाए से जीवड़ा छोड़ी बिना जीवन રાજપાડા આપી દીધું છે એટલે જીવન કેવા મળ્યો કે માં મેલડી તારા વના મને જીવન ને ગમતું નથી જો આવું ના કરી હોત जीवन तने ओळखत नहीं मां बूटीओ छेलो मला तने जीवन ने माता विषयनी खबर पड़े
તડકાનો છોયો કરશે મોડારા જગદીશ હોશીલા સુતડીનો સોયો કરશે પૂરી હોશીલા મારા રાકેશ હોશીલા